ની વાત કરીએ દેટ ઇઝ મોડલ ફોર એન્ડ સ્ટેજ લીવર ડિઝીઝ મેલ્ડ એમાં છે સીબીઆઈ ક્રિએટિનિન બિલિરુબિન આઈએનઆર એમજીડીએલ અને રિવાઇઝમાં સોડિયમ એડ કરેલું છે. ઓકે, ચાઇલ્ડ પુક સ્કોરની વાત કરીએ દેટ ઇઝ એન્સેફેલોપેથી એસાઇટીસ ભાઈ બાપસી. ઓકે, બિલિરુબિન એલ્બુમિન પીટી આઈએનઆર. ઓકે, એમાં કોએગ્યુલેશન સ્ટડી જોઈએ. એન્સેફેલોપેથી નોન માઇલ્ડ ટુ મોડરેટ સિવિયર, નોન માઇલ્ડ ટુ મોડરેટ પણ ડાયોરેટિક રિસ્પોન્સિવ અને સિવિયરમાં ડાયોરેટિક રિફ્રેક્ટરી આ ડાયોરેટિક રિસ્પોન્સિવ. ઓકે, બિલિરુબિન વાત કરીએ તો 2 થી 3. ઓકે, 2 થી 3 લેસ દેન 2 મોર દેન 3. એલ્બુમિન હોય 2.8 થી 3.5 મોર દેન 3.5 હોય તો 1. ઓકે, 1 to 3 છે. ઓકે, અને લેસ દેન 2 હોય તો આ બાજુ. બાકી 4 થી 6 હોય પીટી દેટ ઇઝ લેસ દેન 4 મોર દેન 6. અને આઈએનઆર આપણે 1.7 થી 2.3 લેસ દેન 1.7 મોર દેન 2.3. ઓકે, સ્કોર જોવાનો ક્લાસ એ મતલબ 5 to 6 પોઈન્ટ. ઓકે, લીસ્ટ સિવિયર 5 થી 6 હોય તો લિસ્ટ સિવિયર. ઓકે, 5 to 6 એ જેવો સ્કોર વધે એટલી સિવિયરિટી વધે. ઓકે, 7 થી 9 હોય 7, 8, 9. ઓકે, 7, 8, 9 હોય આપણે રીતે યાદ રાખશું તો ક્લાસ બી અને 10 થી 15 હોય તો ક્લાસ સી. ઓકે, મોસ્ટ સિવિયર લીવર ડિઝીઝ મોડરેટ માઇલ્ડ લિસ્ટ મોડરેટ મોસ્ટ. ઓકે, એવી રીતે છે 5 થી 6, 7, 8, 9, 10 થી 15. પછી પેલ્ડ પીડિયાટ્રિક એન્ડ સ્ટેજ એમાં આપણે યાદ રાખશું નાબિયા. ઓકે, આપણે નાબિયા છે એન ફોર ન્યુટ્રિશનવાળી. ઓકે, ન્યુટ્રિશનવાળી અથવા ગ્રોથ ફેલિયર માટે જોવાનું. એ ફોર એજ, બી ફોર બિલિરુબિન, I for INR and A for albumin. Okay, doesn't include creatinine. Creatinine નથી. King's College criteria for liver transplant in acute liver failure. Okay, due to metabolic cause. Acetaminophen induced અને નોન એસિટામિનોફેન ઇન્ડ્યુસ. ઓકે, એસિટામિનોફેન ઇન્ડ્યુસ્ડ હોય તો આર્ટરિયલ પીએચ લેસ દેન 7.3 હોય ઓર ઓલ ઓફ ધ ફોલોઈંગ. ઓકે, આ પીએચ જોવાનું લેસ દેન 7.3 હોય અથવા ઓલ ઓફ ધ ફોલોઈંગ દેટ ઇઝ પ્રોથ્રોમ્બિન ટાઈમ વધારે હોય 100 સેકન્ડ કરતાં, ક્રિએટિન મોર દેન 3.4 અને ગ્રેડ 3 or 4 હેપેટિક એન્સેફેલોપેથી. અને નોન એસિટામિનોફેન હોય તો પીટી મોર દેન 100 સેકન્ડ. ઓકે, પીટી મોર દેન 100 સેકન્ડ ઓર એની 3 ઓફ ધ ફોલોઈંગ. આમાં ઓલ ઓફ ધ એની 3 ઓફ ધ ફોલોઈંગ દેટ ઇઝ ટાઈમ ફોર જોન્ડિસ એન્સેફેલોપેથી. ઓકે, ટાઈમ ફોર જોન્ડિસ દેટ ઇઝ એન્સેફેલોપેથી મોર દેન 7 days. ઓકે, આ ક્વેશ્ચન હતો એન્સેફેલોપેથી મોર દેન 7 days, એજ લેસ દેન 10 year ઓર મોર દેન 3.5, સીરમ બિલિરુબિન મોર દેન 17.4. એટલે શું ટાઈમ ફોર જોન્ડિસ એન્સેફેલોપેથી મોર દેન 7 days. ઓકે, આરઈવી પછી એજ લેસ દેન 10 year મોર દેન અને સીરમ બિલિરુબિન મોર દેન 17.4 આ નોન એન્સેફેલોપેથી ઇન્ડ્યુસ્ડ. હવે મેજર ઇન્ડેક્સ હોય વિલ્સન ડિઝીઝમાં હોય. વિલ્સન ડિઝીઝમાં શું હોય? બિલિરુબિન, પીટીઆઈએનઆર, એએસટી. ઓકે, મેજર ઇન્ડેક્સ વિલ્સન ડિઝીઝ શું है? બિલિરુબિન है, પીટીઆઈએનઆર અને એએસટી. બિલિરુબિન, પીટીઆઈએનઆર, એએસટી મેજર ઇન્ડેક્સ. પ્લાસ્ટિક સર્જરીની વાત કરીએ પહેલાં સ્કિન ગ્રાફ્ટનું જોઈ લઈએ. પાર્શિયલ થિકનેસ, ફૂલ થિકનેસ આ તો હમણાં આવી જશે. તે પાર્શિયલ હતો એપિડર્મિસ, પાર્ટ ઓફ ડર્મિસ, એપિડર્મિસ ડર્મિસ. અને પાર્શિયલ થિકનેસ હોય તો એમાં થિયર્સ ગ્રાફ્ટ. ઓકે, અને ઓલામાં ફૂલમાં વોલ ફેસ, ફૂલમાં વોલ, આમાં થિયર્સ. ઓકે, પછી ડિવાઇસ જે કઈ યુઝ કરી પાર્શિયલમાં તો હમ્બીઝ નાઇફ, ઇલેક્ટ્રિક ડર્મેટોમ આમાં એ જ યુઝ કરશું. અસેસમેન્ટ ઓફ ગ્રાફ થિકનેસ હોય અસેસમેન્ટ કઈ રીતે કરશું તો આમાં પંક્ટેટ હેમરેજ જોવા મળે ડોનર સાઇડમાં. ઓકે, તો એ જોવા મળશે ને આમાં સબક્યુટેનિયસ ફેટ એક્સપોઝ. ઓકે, પછી ડોનર સાઇટ જે હશે પાર્શિયલ થિકનેસમાં ટેમ્પરરી હશે. ઓકે, પાર્શિયલમાં ટેમ્પરરી ડિફેક્ટ કેવું હશે? ડોનર સાઇટમાં ડિફેક્ટ કેવું હશે? પાર્શિયલ થિકનેસમાં ટેમ્પરરી હશે, આમાં પરમેનન્ટ. સ્કાર કેવું છે? આમાં સ્કાર નહીં હોય, આમાં સ્કાર હશે. સાઇઝ તો એની સાઇઝ, આમાં સ્મોલ સાઇઝ. રિપીટ ગ્રાફ્ટ ટેમ્પરરીમાં કરીએ છીએ, આમાં નહીં કરીએ એટલે પાર્શિયલ થિકનેસમાં રિપીટ ગ્રાફ્ટ કરશું. ઓકે, રિપીટ ગ્રાફ્ટ થશે નહીં થાય. મોસ્ટ કોમન સાઇટ તો પાર્શિયલમાં લેટરલ થાય, ઓલામાં રેટ્રોઓરિક્યુલર. ઓકે, ગ્રાફ્ટ સર્વાઈવલ પાર્શિયલમાં ગુડ સર્વાઈવલ. ઓકે, ગુડ સર્વાઈવલ પુઅર સર્વાઈવલ. અને પાર્શિયલ હોય દેટ ઇઝ સેકન્ડરી અને ફૂલમાં પ્રાઇમરી મોર દેન સેકન્ડરી, એમાં સેકન્ડરી વધારે હોય. કોસ્મેટિક આઉટમ પુઅર, ઓલામાં ગુડ હોય. ફૂલ થિકનેસમાં ગુડ અને એફ ફર્સ્ટથી પ્રાઇમરી વધારે અને પુઅર હોય. ઓકે, ફ. ઓકે, ગ્રાફ ફેલિયર વાત કરીએ તો હેમેટોમાં મોસ્ટ કોમન કોઝ છે. ઓકે, પ્રિવેન્ટ ધ કલેક્શન. ઓકે, પાઈ ક્રસ્ટિંગ કરી દે નીચેથી થોડું પાઈ ક્રસ્ટિંગ કરી દે એટલે પ્રિવેન્ટ ધ કલેક્શન. સેરોમાં બીજું રિપીટેડ મૂવમેન્ટ એટ ગ્રાફ્ટ સાઇટ. ઓકે, ઇમોબાઇલાઇઝ ધ જોઈન્ટ. ઓકે, પછી શું? ઇન્ફેક્શન, પ્રી ઓપરેટિવ કલ્ચર ઓફ ધ વુન્ડ સાઇટ, બીટા એમ્યુલેટિક સ્ટ્રેપ્ટોકોકાઈ હોય, એબ્સોલ્યુટ કોન્ટ્રાઇન્ડિકેશન ફોર સ્કિન ગ્રાફ્ટિંગ. ઓકે, પહેલાંથી જ આપણે પ્રી કલ્ચર કરી દઈશું. અને બીજું શું હશે? દેટ ઇઝ પેરીઓસ્ટિયોમાઇલાઇટિસ ઓફ ધ બોન કરશે. ઓકે, ઓસ્ટિયોમાઇલાઇટિસ કરે. ફ્લુઇડ એડમિનિસ્ટ્રેશન વાત કરીએ બર્નના કેસમાં. ઓકે, તો 70 kg 30% બર્ન એરિયા હોય તો કઈ રીતે કરશું? તો આપણે એને કરશું 4 × 70 × 30 = 84 ml. ઓકે, હવે તો જો કે પાર્કમાં 2 જ થઈ ગયું પણ આમાં 4 × 30 આવી રીતે કરીએ તો 8400 ml થઈ જાય તો રિંગર લેક્ટેડ વિધિન 24 hours. ઓકે, 24 hours તો ફર્સ્ટ આઈવીમાં હાફ કરી દેવાનું, પછી બીજાના 16 બીજા હાફ. ઓકે, પછી મેન્ટેનન્સ ફ્લુઇડ પૂછવું હોય કે મેન્ટેનન્સ ફ્લુઇડ કયું
મોર દેન 24 કલાક. આ તો 24નું કીધું ભાઈ, મોર દેન 24માં. તો માન લો 70 kg હોય, તેમાં રૂલ છે 4-2-1નો. 4-2-1નો રૂલ છે, અને એમાં 70 kg છે તો પહેલાં 10, પછી 10, અને બાકીના જે વધે એટલે કેટલા વધ્યા? 10, 20, અને બીજા વધ્યા 50. તો આવી રીતે જોશું કે 10 ને 4 40 ml થઈ જશે. ઓકે, આમાં 40 ml આપશું, પછી આ 20 ml, અને બાકીનું વધ્યું 50. ઓકે, 50 ml. આવી રીતે કેટલા થાય? ટોટલ 110 ml પર રબર થઈ જાય, એવી રીતે આપી દઈશું. ઓકે, એટલે પહેલાં 10 kg માટે 4 ml, પછીના 2 ml, પાછીના 1 ml, એવી રીતે છે. ઓકે, આ પછી જો હર્નિયાનું. હવે પીપીઆઈનું ડઈ રહે છે કે પીપીઆઈ રિડ્યુસ ધ એફિકેસી ઓફ ધ ક્લોપિડોગ્રેલ. આ તો ખબર, ક્લોપિડોગ્રેલનું. ઓકે, બોથ મેટાબોલાઇઝ બાય ધ સેમ એન્ઝાઇમ લીડ ટુ ડિક્રીઝ ઇફેક્ટિવનેસ ઓફ ધ ક્લોપિડોગ્રેલ. ઓકે, એન્ટી ડાયાબિટીક SGLT2, કેનાગ્લોફેઝિન ઓર ડેપાગ્લેફોઝિન ઇન્ક્રીઝ રિસ્ક ઓફ ડાયાબિટીક કીટોએસિડોસિસ. ઓસ્ટિયોપોરોસિસ હોય ડિફાઇન્ડ એઝ વિચ ટી સ્કોર, દેટ ઇઝ ટી સ્કોર -2.5. યસ. પછી છે ક્લાઉડે, વેબર અને લેટરલ મેડ્યુલરની વાત કરીએ તો ક્લાઉડે હોય એમાં મિડ બ્રેન ઇન્વોલ્વ થાય. ઓકે, મિડ બ્રેન તો એમાં પોસ્ટિરિયર સેરેબ્રલ આર્ટરી. વેબરમાં મિડ બ્રેન ઇન્વોલ્વ તો પોસ્ટિરિયર સેરેબ્રલ, અને લેટરલ મેડ્યુલરીમાં પાઇકા. ઓકે, એમાં લેટરલ હોય પાઇકા. ઓકે, પછી ડીપ ટેન્ડર રિફ્લેક્સ હોય, દેટ ઇઝ બ્રિસ્ક હાઇપર રિફ્લેક્સિયા. ઓકે, બ્રિસ્ક હાઇપર રિફ્લેક્સિયા અને એક્સટેન્સર હાઇપર રિફ્લેક્સિયા. અપર મોટર ન્યુરોન ડિઝીઝ, એક્સટેન્સર પ્લાન્ટર પ્લસ લોઅર મોટર ન્યુરોન ફેસિક્યુલેશન. આ મોટર ન્યુરોન ડિઝીઝની વાત થાય. ઓકે, UMN લીઝન છે આ, અપર મોટર ન્યુરોન લીઝન, એક્સટેન્સર પ્લાન્ટર પ્લસ LMN ફેસિક્યુલેશન. આ જોવા મળશે મોટર ન્યુરોન ડિઝીઝમાં. હવે GBS LMN છે, એમાં કઈ છે? માઇસ્થેનિયા ગ્રેવિસ LMN, અને CIDP એ LMN છે. બધી LMN કઈ બધું GBS, માઇસ્થેનિયા, CIDP જોવું પડશે. આ 55-year-old હિમોડાયાલિસિસ ફોર 20 years, પ્રોગ્રેસિવ ડેમેન્શિયા, એલ્યુમિનિયમ ટોક્સિસિટી. ઓકે, 55 વર્ષનો માણસને હિમોડાયાલિસિસ હતું 20 ઉપરથી, પ્રોગ્રેસિવ ડેમેન્શિયા થતો એલ્યુમિનિયમ ટોક્સિસિટીના લીધેથી. ઓકે, રુમેટોઇડ આર્થરાઇટિસ, TNF આલ્ફા એ આપશું. પછી આ એલપોર્ટ સિન્ડ્રોમ, એન્ટીરિયર લેન્ટિકોનસ, પ્રોગ્રેસિવ ડેફનેસ અને કન્જેસ્ટિવ રિનલ ફેલિયર, હેમેટુરિયા. એલપોર્ટમાં તો આંખમાં, કાનમાં ને રિનરીમાં તો મેડિસિન ચાલુ થઈ ગઈ, પણ કાંઈ નહીં. ક્રોનિક GI બ્લડ લોસ ઇન પેશન્ટ વિથ સિસ્ટમિક સેલેરોસિસ, દેટ ઇઝ GAVE. ઓકે, વોટરમેલન સ્ટમક. યસ. પછી પિટ્યુટરી એડિમા હોય, ઇન્વેસ્ટિગેટ પ્રોલેક્ટિન લેવલ, IGF લેવલ, 24 hour યુરિનરી કોર્ટિસોલ, થાઇરોઇડ ફંક્શન, આલ્ફા સબ યુનિટ ઓફ ધ FSLH, એ બધું જોશું. ઓકે, એસ્ટ્રોજન પ્રોજેસ્ટ્રોન નહીં માપીએ. ઓકે, એમાં એ ક્વેશ્ચન હતો, એસ્ટ્રોજન પ્રોજેસ્ટ્રોન નહીં માપીએ પિટ્યુટરીમાં. પ્રોલેક્ટિન, IGF માપશું, 24 hour યુરિનરી, થાઇરોઇડ ફંક્શન, આલ્ફા યુનિટ ઓફ FSH માપશું. ઓકે, હવે આ તો મેડિસિન જ છે પ્રોપર. CT સ્કેન, ઇવોરિફેલિંગ્સ, MI કોમ્પ્લિકેશન, રુમેટોઇડ આર્થરાઇટિસ, પ્રોપર બધું મેડિસિન જ છે. આઇસેન્ટ્રિક ટાર્ગેટ મેડિસિન છોડો. સર્જરી MCQ ડાયરેક્ટ જોઈ લઈએ. ઓકે, હવે શું કીધું કે ડાયાબિટીક પેશન્ટ છે પ્રેઝન્ટ વિથ સડન ઓનસેટ પેરિનિયલ પેન ઓન એક્ઝામિનેશન, ફાઉલ સ્મેલિંગ, નેક્રોટિક ટિશ્યુ. ટ્રુ શું છે? તો આ શું છે? ધીસ ઇઝ મિક્સ એરોબિક અને ઇનએરોબિક ઇન્ફેક્શન છે. ઓકે, 4 years ગેંગ્રીનનો કેસ છે આ. એરોબિક એનેરોબિક થાય. ઓકે, but it is the most common neurological complication, IMA. Okay, ligation of the IMA. Okay, during abdominoperineal dissection of the rectal carcinoma. તો શું હશે? that is IMA નું લાઇગેશન કરતા કઈ એબ્ડોમિનોપેરિનિયલ ન્યુરોલોજિકલ કોમ્પ્લિકેશન મોસ્ટ કોમન? that is sympathetic retrograde ejaculation and bladder dysfunction. ઓકે, રેક્ટલ કેન્સરમાં શું થશે? સિમ્પેથેટિક થશે, રેટ્રોગ્રેડ ઇજેક્યુલેશન, બ્લેડર ડિસફંક્શન. ઓકે, એ થશે. ઓકે, પછી આપણે કોલકોલિક પેશન્ટ, ફીચર્સ ઓફ ક્રોનિક પેનક્રિયાટાઇટિસ, હેઝ 10 mm dilatation of the pancreatic duct with intraductal calculi present. Which of the following surgery of the choice?